નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એડવાન્સ સર્વેઇંગ સબ્જેક્ટની અંદર યુનિટ નંબર 3 ટેક્યોમેટ્રીની અંદર થિયરી ઓફ સ્ટેડિયા ટેક્યોમેટ્રી અને એનાલિટિક લેન્સ વિશે વાત કરવાના છીએ. સૌ પ્રથમ વાત કરીએ થિયરી ઓફ સ્ટેડિયા ટેક્યોમેટ્રીની. હવે થિયરી ઓફ સ્ટેડિયા ટેક્યોમેટ્રીની અંદર આપણે એક ફોર્મ્યુલા છે એ ડિરાઈવ કરશું. તો એ પહેલાં આપણે એના માટેની ફિગર છે એ સમજી લઈએ. ધારો કે આપણે કોઈ પણ એક સ્ટાફ ઉપર આપણા ટેલિસ્કોપ વડે આપણે એની ઉપર રીડિંગ છે લઈએ છીએ. તો એના માટે અલગ અલગ ટર્મ્સ છે આપણે પહેલાં ડિફાઇન કરી દઈએ. સૌ પ્રથમ તો ફિગરની અંદર છે કેપિટલ ઓ. તો કેપિટલ ઓ ઇઝ ઇક્વલ ટુ ધી ઓપ્ટિકલ સેન્ટર ઓફ ધી ઓબ્જેક્ટ ગ્લાસ, એટલે કે દર્શન કાચનું પ્રકાશીય કેન્દ્ર. પછી સ્મોલ એ, બી એન્ડ સી, એટલે કે બોટમ, ટોપ એન્ડ સેન્ટર હેર. બરાબર, તમે ડાબી બાજુ જોઈ શકતા હશો. પછી કેપિટલ એ, બી એન્ડ સી, બરાબર છે, ઇઝ ઇક્વલ ટુ ધી પોઈન્ટ ઓન ધી સ્ટાફ કટ બાય ધી 3 લાઇન્સ, એટલે કે આપણે જે આપણો સ્ટાફ છે એના ઉપર જે 3 રીડિંગ લઈએ છીએ તે. પછી સ્મોલ એ બી ઇઝ ઇક્વલ ટુ આઈ ઇઝ ઇક્વલ ટુ ધી ઇન્ટરવલ બિટવીન સ્ટેડિયા લાઇન્સ, એટલે કે સ્ટેડિયા તારો વચ્ચેનું અંતર. બરાબર છે, આપણા જે બે સ્ટેડિયા તાર છે એ બે વચ્ચેનું અંતર. સ્મોલ એફ ઇઝ ઇક્વલ ટુ ધી ફોકલ લેન્થ ઓફ ધી ઓબ્જેક્ટ ગ્લાસ, બરાબર છે, એટલે કે દર્શન કાચનું નાભીય અંતર. પછી સ્મોલ ડી, તો સ્મોલ ડી ઇઝ ઇક્વલ ટુ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ ફ્રોમ ઓપ્ટિકલ સેન્ટર ટુ ધી વર્ટિકલ અક્સિસ, એટલે કે દર્શન કાચના કેન્દ્રથી ઉર્ધ્વાધર ધરીનું અંતર. પછી છે કેપિટલ ડી, તો કેપિટલ ડી ઇઝ ઇક્વલ ટુ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ ફ્રોમ વર્ટિકલ અક્સિસ ઓફ ધ ઇન્સ્ટ્રુમેન્ટ ટુ ધી સ્ટાફ, એટલે કે ઉપકરણની ઉર્ધ્વાધર ધરીથી સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. પછી છે સ્મોલ એફ 1, તો સ્મોલ F1 ઇઝ ઇક્વલ ટુ, તો કે દર્શન કાચના કેન્દ્રથી સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. પછી છે સ્મોલ F2, તો સ્મોલ F2 ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચના કેન્દ્રથી બીમપટ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. તો આ બધી છે એ ટર્મ્સ છે. ફરી પાછી એકવાર આપણે રિપીટ કરી દઈએ. પહેલાં તો ઓ ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચનું પ્રકાશીય કેન્દ્ર. કેપિટલ એમ ઇઝ ઇક્વલ ટુ ઉપકરણની ઉર્ધ્વ અક્ષ. સ્મોલ એફ ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચનું નાભીય અંતર. કેપિટલ એફ ઇઝ ઇક્વલ ટુ ફોકસ. આઈ ઇઝ ઇક્વલ ટુ સ્ટેડિયા તારો વચ્ચેનું અંતર. એસ ઇઝ ઇક્વલ ટુ સ્ટાફ અંતરાલ. ડી ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચના કેન્દ્રથી ઉર્ધ્વાધર ધરીનું અંતર. કેપિટલ ડી ઇઝ ઇક્વલ ટુ ઉપકરણની ઉર્ધ્વાધર ધરીથી સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. સ્મોલ F1 ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચના કેન્દ્રથી સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. અને F2 ઇઝ ઇક્વલ ટુ દર્શન કાચના કેન્દ્રથી બીમપટ વચ્ચેનું ક્ષૈતિજ અંતર. હવે આપણે ફોર્મ્યુલા ડિરાઈવ કરશું. બરાબર છે, એના માટે આપણે બે ટ્રાયેંગલ લઈ લઈ. ટ્રાયેંગલ કેપિટલ એ ઓ બી અને ટ્રાયેંગલ સ્મોલ એ ઓ બી. તો આ બે છે એ સમરૂપ ત્રિકોણો છે. તો સમરૂપ ત્રિકોણોના ગુણધર્મને લીધે આપણે કહી શકીએ કે ટ્રાયેંગલ કેપિટલ એ ઓ બીની અંદર F1 અપોન એસ ઇઝ ઇક્વલ ટુ ટ્રાયેંગલ સ્મોલ એ ઓ બીની અંદર તો કે F2 અપોન આઈ, એટલે કે F1 અપોન એસ ઇઝ ઇક્વલ ટુ F2 અપોન આઈ. એના ઉપરથી આપણે કહી શકીએ કે F1 અપોન F2 ઇઝ ઇક્વલ ટુ એસ બાય આઈ. બરાબર છે. હવે આપણે જેમ વિજ્ઞાનની અંદર આવી ગયું, આપણે જાણીએ છીએ કે 1 અપોન એફ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન F1 પ્લસ 1 અપોન F2. બરાબર છે. હવે આ સમીકરણ છે એને આપણે FF1 વડે ગુણી નાખીએ. જો આપણે 1 અપોન એફને FF1 વડે ગુણશું એટલે આવી જશે F1. 1 અપોન F1 ને FF1 વડે ગુણશું એટલે આવી જશે F. અને 1 અપોન F2 ને FF1 વડે ગુણશું એટલે આવી જશે F1 અપોન F2 ઇન્ટુ F. એટલે આપણને મળી જશે સમીકરણ F1 ઇઝ ઇક્વલ ટુ F પ્લસ F1 પ્લસ F2 ઇન્ટુ F. હવે આપણે જાણીએ છીએ આગળ આપણે ડિરાઈવ કર્યું કે F1 અપોન F2 ઇઝ ઇક્વલ ટુ એસ બાય આઈ. આ કિંમત છે એ સમીકરણની અંદર મૂકી દઈએ. તો F1 ઇઝ ઇક્વલ ટુ F પ્લસ એસ બાય આઈ ઇન્ટુ F. બરાબર છે. હવે તો કે ઉપકરણની જે ઉર્ધ્વાધર ધરી છે એ અને સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર ડી, એના માટે આપણે સમીકરણ લખીએ. તો કે કેપિટલ ડી ઇઝ ઇક્વલ ટુ શું થશે ફિગરની અંદરથી, તો કે F1 સ્મોલ F1 પ્લસ ડી. હવે સ્મોલ F1 ની કિંમત આપણી પાસે છે, તો કે સ્મોલ F1 ઇઝ ઇક્વલ ટુ તો કે સ્મોલ એફ પ્લસ એસ બાય આઈ ઇન્ટુ એફ. એ કિંમત છે એ આપણે સમીકરણ અંદર મૂકી દઈએ, એટલે કે એફ પ્લસ એસ બાય આઈ ઇન્ટુ એફ પ્લસ ડી. હવે
આપણે થોડુંક સાદુરૂપ આપી દઈએ એટલે કે એસ બાય આઈ ઇન્ટુ એફ પ્લસ ઇન બ્રેકેટ એફ પ્લસ ડી. હવે તો કે એફ બાય આઈ ઇન્ટુ એસ પ્લસ ડી એટલે આપણે સૂત્ર મળી ગયું ડી ઇઝ ઇક્વલ ટુ કે એસ પ્લસ સી, જ્યાં કે ઇઝ ઇક્વલ ટુ એફ બાય આઈ ઇઝ ઇક્વલ ટુ મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ એટલે કે ગુણક અચળાંક જેની વેલ્યુ 100 જેટલી હોય, અને સી ઇઝ ઇક્વલ ટુ એફ પ્લસ ડી ઇઝ ઇક્વલ ટુ યોગશીલ અચળાંક એટલે કે એડિટિવ કોન્સ્ટન્ટ. જો એક્સટર્નલ ફોકસિંગ ટેલિસ્કોપ હશે તો એની અંદર છે એ 0 કિંમત છે એડિટિવ કોન્સ્ટન્ટની થશે. તો આ હતું આપણું ફોર્મ્યુલા ડેરિવેશન. ફરી પાછું એકવાર આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ તો આપણે શું કર્યું હતું કે બે ટ્રાયેંગલ લીધા, કેપિટલ એઓ બી અને સ્મોલ એઓ બી. પછી આપણે કીધું કે F1/F2 ઇઝ ઇક્વલ ટુ એસ બાય આઈ. હવે 1/F ઇઝ ઇક્વલ ટુ 1/F1 પ્લસ 1/F2. હવે જે આ સમીકરણ છે એને આપણે FF1 વડે ગુણી નાખીએ તો ગુણતા આપણે શું મળી જશે તો કે F1 ઇઝ ઇક્વલ ટુ F પ્લસ F1 ડિવાઇડ બાય F2 ઇન્ટુ F. હવે આ સમીકરણની અંદર F1/F2 ની કિંમત જે છે એસ બાય આઈ એ મૂકી દઈએ એટલે કે F1 ઇઝ ઇક્વલ ટુ F પ્લસ એસ બાય આઈ ઇન્ટુ F. હવે આપણે ઉપકરણની ઉધ્વાધર ધરી અને સ્ટાફ વચ્ચેનું ક્ષૈતિજ અંતર છે ડી, એના માટેનું સૂત્ર લખી નાખીએ ડી ઇઝ ઇક્વલ ટુ F1 પ્લસ ડી. F1ની કિંમત જે આપણે આગળ મેળવી બરાબર છે આ F પ્લસ એસ બાય આઈ ઇન્ટુ F એમ મળી જશે એસ બાય આઈ ઇન્ટુ F પ્લસ ઇન બ્રેકેટ F પ્લસ ડી. બરાબર, એ ઉપરથી આપણે સૂત્ર મળી ગયું ડી ઇઝ ઇક્વલ ટુ કે એસ પ્લસ સી એટલે કે કે ઇઝ ઇક્વલ ટુ ગુણક અચળાંક ઇઝ ઇક્વલ ટુ 100 અને સી ઇઝ ઇક્વલ ટુ એફ પ્લસ ડી જે છે એડિટિવ કોન્સ્ટન્ટ. હવે મિત્રો ઘણીવાર એક્ઝામની અંદર આપણને એમસીક્યુ રૂપે પૂછાય છે કે ગુણક અચળાંકની વેલ્યુ કેટલી હોય, અને જો એક્સટર્નલ ફોકસિંગ ટેલિસ્કોપ હોય તો એમાં એડિટિવ કોન્સ્ટન્ટની વેલ્યુ કેટલી હોય. તો આપણે બંને યાદ રાખવી પડે 100 અને 0. બરાબર છે. ઓકે, હવે આપણે આગળ વાત કરીએ એનાલિટિક લેન્સની. તો એનાલિટિક લેન્સ છે એ પહેલાં શું છે તો કે જે ટેલિસ્કોપ હોય એની અંદર આપણે ઓબ્જેક્ટ ગ્લાસ અને આઈપીસની વચ્ચે વધારાનો એક લેન્સ છે ઓબ્જેક્ટ ગ્લાસથી થોડાક અંતરે એ આપણે રાખીએ એને આપણે કહીએ છીએ એનાલિટિક લેન્સ. બરાબર. હવે એનાલિટિક લેન્સનું કામ શું તો કે એડિટિવ કોન્સ્ટન્ટ હોય એની વેલ્યુ છે એ 0 કરી દે. અને આ જે એનાલિટિક લેન્સ છે એ આપણે એક્સટર્નલ ફોકસિંગ ટેલિસ્કોપ છે એની અંદર છે એ ફિટ કરવામાં આવે. ઇન્ટરનલ ફોકસિંગ ટેલિસ્કોપની અંદર એનાલિટિક લેન્સ ફિટ કરવામાં આવતો નથી. બરાબર. હવે આપણે જોઈએ એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ ઓફ એનાલિટિક લેન્સ. સૌ પ્રથમ વાત કરીએ એડવાન્ટેજની તો કે ઇટ ઇઝ સિમ્પ્લિફાય ધ કેલ્ક્યુલેશન બાય મેકિંગ ધ એડિટિવ કોન્સ્ટન્ટ 0 એટલે કે જો એડિટિવ કોન્સ્ટન્ટની વેલ્યુ 0 થઈ જાય તો ડી ઇઝ ઇક્વલ ટુ કે એસ પ્લસ સી, સૂત્રની અંદર એડિટિવ કોન્સ્ટન્ટ સીની વેલ્યુ 0 તો ગણતરી કરવામાં સરળતા રહી, હોરિઝોન્ટલ ડિસ્ટન્સ મેળવવામાં સરળતા રહી. બીજું, there is only one constant which is a multiplying constant એટલે કે d is equal to ks plus c. ફોર્મ્યુલા અંદર એડિટિવ કોન્સ્ટન્ટ 0 થઈ ગયો તો એક જ કોન્સ્ટન્ટ બાકી રહ્યો મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ f બાય i, બરાબર, જેની કિંમત છે 100. ત્રીજું, ડિસ્ટન્સ આર ડાયરેક્ટલી કેલ્ક્યુલેટેડ બાય મલ્ટીપ્લાઇંગ ધ ડિફરન્સ ઓફ સ્ટેડિયા હાયર રીડિંગ બાય 100 એટલે કે આગળ આપણે કીધું એમ d is equal to ks plus c, c એડિટિવ કોન્સ્ટન્ટ 0, k મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટ 100, એસ છે સ્ટાફ ઇન્ટરસેપ્ટ. તો ઓરિજિનલ ડિસ્ટન્સ મેળવવા માટે આપણે ખાલી મલ્ટીપ્લાઇંગ કોન્સ્ટન્ટને સ્ટાફ ઇન્ટરસેપ્ટ વડે ગુણી દેશું એટલે આપણે ડિસ્ટન્સ છે એ મળી જશે. તો સરળતાથી આપણે છે એ ગણતરી છે એ કરી શકીએ. આ એનો મેન ફાયદો એડિટિવ કોન્સ્ટન્ટ 0 થવાથી. ડિસએડવાન્ટેજ, બ્રાઇટનેસ ઓફ ધ ઇમેજ ઇઝ મચ રિડ્યુસ ડ્યુ ટુ એબ્ઝોર્પ્શન ઓફ લાઇટ. હવે આજે એનાલિટિક લેન્સની હિસાબે ઓબ્જેક્ટિવ એનાલિટિક લેન્સ અને આઈપીસ તો એક વધારાનો લેન્સ છે એનાલિટિક લેન્સ એ આવશે, એના હિસાબે જે બ્રાઇટનેસ હશે એ ઘટી જશે. પણ મિત્રો એનું પણ સોલ્યુશન છે, એ બ્રાઇટનેસ છે એ ઘટે નહીં એટલા માટે આપણે ત્યાં જે ઓબ્જેક્ટિવ ગ્લાસ છે એનો ડાયામીટર છે એ થોડોક વધારે કરવો પડે જેથી કરીને વધારે પ્રકાશના કિરણો ટેલિસ્કોપની અંદર દાખલ થઈ શકે અને આ ડિસએડવાન્ટેજ છે એ આપણે દૂર કરી શકીએ. ઓકે, તો આ હતું એનાલિટિક લેન્સ, એના ફાયદા અને ગેરફાયદા. થેન્ક યુ.